નમસ્કાર મિત્રો, ચેતન ગુજરાતી બુક સમરી થિંક ઓન ધીઝ થિંગ્સ. નમસ્કાર મિત્રો, ચેતન ગુજરાતી બુક સમરીમાં તમારું સ્વાગત છે. આજે આપણે જે પુસ્તકની સફર પર નીકળી રહ્યા છીએ તે કોઈ સામાન્ય પુસ્તક નથી. તે પુસ્તક આપણા મન, આપણા વિચારો અને આપણી સમજને મૂળમાંથી હલાવી નાખે તેવું છે. આ પુસ્તકનું નામ છે થિંક ઓન ધીઝ થિંગ્સ, જેના લેખક છે મહાન ફિલસૂફ અને શિક્ષક જે કૃષ્ણમૂર્તિ. આ પુસ્તક ખાસ કરીને યુવાનો અને શિક્ષકો માટે લખાયું છે, પણ તેની ઊંડાઈ અને સમજ જીવનના દરેક તબક્કે આપણને માર્ગદર્શન આપી શકે છે. આપણે ઘણીવાર વિચારીએ છીએ કે જીવનનો અર્થ શું છે? આપણે શા માટે આટલી બધી સ્પર્ધા કરીએ છીએ? આપણે શા માટે આટલા ડરીએ છીએ? આ બધા જ સવાલોના જવાબ કૃષ્ણમૂર્તિ આપણને આ પુસ્તકમાં આપવાને બદલે આપણને જાતે જ તે જવાબો શોધતા શીખવે છે. આજના આ 1 કલાકના સત્રમાં આપણે આ પુસ્તકના મુખ્ય વિચારોને ઊંડાણપૂર્વક સમજવાનો પ્રયત્ન કરીશું. આપણે શિક્ષણનો સાચો અર્થ શું છે, ડર આપણને કેવી રીતે અસર કરે છે, મહત્વાકાંક્ષા અને ઈર્ષા આપણને કેવી રીતે ફસાવે છે, અને પ્રેમ, ધ્યાન અને મૃત્યુ જેવા ગહન વિષયો પર કૃષ્ણમૂર્તિના વિચારોને જાણીશું. તો ચાલો આ અનોખી યાત્રા શરૂ કરીએ. તૈયાર છો? કૃષ્ણમૂર્તિના મતે આજનું શિક્ષણ એક મોટી ભૂલ છે. તેઓ કહે છે કે આપણે શિક્ષણને નોકરી મેળવવાનું સાધન બનાવી દીધું છે. આપણે ભણીએ છીએ જેથી સારી નોકરી મળે, સારો પગાર મળે અને સમાજમાં માન સન્માન મળે. પણ શું આ જ શિક્ષણનો સાચો હેતુ છે? કૃષ્ણમૂર્તિ કહે છે, શિક્ષણનો હેતુ તમને ડરથી મુક્ત કરવાનો છે. જ્યારે બાળક શાળામાં જાય છે ત્યારે તેને સૌથી પહેલો ડર લાગે છે પરીક્ષામાં ફેલ થવાનો ડર, શિક્ષકનો ડર, ક્લાસમાં પાછળ રહી જવાનો ડર. આ ડર તેને મુક્ત રીતે વિચારવા દેતો નથી. આપણે બાળકોને ફક્ત માહિતી આપીએ છીએ, પણ તેમને જીવનના પડકારોનો સામનો કરતા શીખવતા નથી. આપણે તેમને માત્ર ગણિત, વિજ્ઞાન, ઇતિહાસ ભણાવીએ છીએ, પણ તેમને પ્રેમ, કરુણા અને સહાનુભૂતિ જેવા ગુણો શીખવતા નથી. કૃષ્ણમૂર્તિ ભારપૂર્વક કહે છે કે શિક્ષણનો હેતુ વિદ્યાર્થીને આત્મજ્ઞાન પ્રાપ્ત કરવામાં મદદ કરવાનો છે. વિદ્યાર્થીએ માત્ર પુસ્તકોમાંથી જ નહીં, પણ પોતાના મન, પોતાની લાગણીઓ અને પોતાના વિચારોને પણ સમજતા શીખવું જોઈએ. તેઓ એક ઉદાહરણ આપે છે. જો તમે કોઈ ઝાડને જોઈ રહ્યા છો, તો શું તમે તેને ફક્ત તેના નામથી ઓળખો છો? શું તમે તેને માત્ર વનસ્પતિ શાસ્ત્રની દ્રષ્ટિએ જુઓ છો? કૃષ્ણમૂર્તિ કહે છે, ના, તમારે તે ઝાડને પૂરી રીતે જોવું જોઈએ. તેના પાંદડા, તેની ડાળીઓ, તેની છાયા. તમારે તેની સાથે એક થવું જોઈએ. આ જ સાચું અવલોકન છે. આજની શિક્ષણ પદ્ધતિ આપણને આ રીતે જોતા શીખવતે નથી. તે આપણને ફક્ત વિભાજન કરતા શીખવે છે. આ ઇતિહાસ છે, આ વિજ્ઞાન છે, પણ જીવન તો એક અખંડ પ્રવાહ છે. આપણે બાળકોને ક્રાંતિકારી બનતા નથી શીખવતા. ક્રાંતિ એટલે સમાજમાં ફેરફાર લાવવો. પણ કૃષ્ણમૂર્તિના મતે સાચી ક્રાંતિ ત્યારે જ આવે છે જ્યારે વ્યક્તિ પોતાના મનમાં ફેરફાર લાવે. તો હવે તમે વિચારી રહ્યા હશો કે આ કેવી રીતે શક્ય છે? કૃષ્ણમૂર્તિ જવાબ આપે છે કે આપણે શિક્ષણની પદ્ધતિ બદલવી પડશે. શિક્ષકે વિદ્યાર્થીનો મિત્ર બનવું પડશે, માર્ગદર્શક બનવું પડશે, નહીં કે માત્ર સત્તાધારી. ડર આ એક એવો શબ્દ છે જે આપણા બધાના જીવનમાં ઊંડે સુધી વણાઈ ગયો છે. કૃષ્ણમૂર્તિ કહે છે કે ડર એ આપણી વિચાર પ્રક્રિયાનું પરિણામ છે. આપણે ડરીએ છીએ કેમ કે આપણે ભવિષ્ય વિશે વિચારીએ છીએ. આપણે ડરીએ છીએ કે જો હું આ કામ નહીં કરી શકું તો શું થશે? જો લોકો મારી મજાક ઉડાવશે તો શું થશે? જો હું મારી નોકરી ગુમાવી દઈશ તો શું થશે? આ ડર આપણને સતત ચિંતામાં રાખે છે અને આપણી આંતરિક શક્તિઓને નબળી પાડે છે. કૃષ્ણમૂર્તિ સમજાવે છે કે ડર એ વર્તમાનમાં જીવતા ન હોવાનું પરિણામ છે. જ્યારે તમે વર્તમાન ક્ષણમાં સંપૂર્ણપણે હાજર છો, ત્યારે ત્યાં ડર માટે કોઈ જગ્યા નથી. તેઓ કહે છે કે ડરથી ભાગવાને બદલે આપણે તેને સમજવાનો પ્રયાસ કરવો જોઈએ. જ્યારે તમને ડર લાગે ત્યારે તેને જુઓ. કૃષ્ણમૂર્તિ કહે છે, ડરને અવલોકન કરો, તેના પર ધ્યાન આપો, તેમાંથી ભાગો નહીં. તે જ રીતે મહત્વાકાંક્ષા પણ એક પ્રકારનો ડર છે. આપણે મહત્વાકાંક્ષી કેમ છીએ? કારણ કે આપણે ડરીએ છીએ કે જો આપણે સફળ નહીં થઈએ તો લોકો આપણને સ્વીકારશે નહીં. આપણે કોઈ બીજાથી આગળ નીકળવા માંગીએ છીએ. આ સ્પર્ધા આપણને એકબીજાથી દૂર કરે છે. કૃષ્ણમૂર્તિ કહે છે કે મહત્વાકાંક્ષા અને ઈર્ષા એક જ સિક્કાની બે બાજુ છે. જ્યારે આપણે કોઈ બીજાની પ્રગતિ જોઈએ છીએ ત્યારે આપણે ઈર્ષા કરીએ છીએ અને પછી આપણે તેના જેવું બનવા અથવા તેનાથી આગળ નીકળવા માટે મહત્વાકાંક્ષા રાખીએ છીએ. તેઓ સૂચવે છે કે આપણે બીજા સાથે સ્પર્ધા કરવાને બદલે પોતાનામાં શ્રેષ્ઠતા શોધવી જોઈએ. આપણે જે પણ કામ કરીએ તેને પૂરા સમર્પણ અને પ્રેમથી કરીએ. આપણે કોઈના જેવું બનવાને બદલે આપણે જે છીએ તે જ બનવું જોઈએ. તે કહે છે, જ્યારે તમે પોતાના અસ્તિત્વને સંપૂર્ણપણે સ્વીકારો છો ત્યારે ત્યાં ડર અને મહત્વાકાંક્ષા માટે કોઈ જગ્યા રહેતી નથી.
આ પુસ્તકનો સૌથી ઊંડો અને સુંદર ભાગ આ છે. કૃષ્ણમૂર્તિ પ્રેમ વિશે વાત કરે છે, પણ તે પ્રેમ એ નથી જે આપણે ફિલ્મોમાં જોઈએ છીએ. તેઓ કહે છે કે પ્રેમ એ લાગણી નથી, તે કોઈના પર માલિકી ભાવ નથી. સાચો પ્રેમ ત્યારે જ શક્ય બને છે જ્યારે મન ડર અને સ્વાર્થથી મુક્ત હોય. જ્યારે તમે કોઈ વ્યક્તિને પ્રેમ કરો છો ત્યારે તેના પર કોઈ શરત મૂકતા નથી, તમે તેને તેના સ્વરૂપમાં સ્વીકારો છો. જ્યારે પ્રેમ હોય છે ત્યારે ઈર્ષા નથી હોતી, જ્યારે પ્રેમ હોય છે ત્યારે ડર નથી હોતો, જ્યારે પ્રેમ હોય છે ત્યારે ત્યાં સ્પર્ધા નથી હોતી. પ્રેમ અને ધ્યાન એકબીજા સાથે જોડાયેલા છે. ધ્યાન એ માત્ર આંખો બંધ કરીને બેસવું નથી. ધ્યાન એ તમારા મનને સંપૂર્ણપણે જોવા, સમજવા અને સ્વીકારવાની પ્રક્રિયા છે. જ્યારે તમે ધ્યાન કરો છો ત્યારે તમારા વિચારો, તમારી લાગણીઓ અને તમારી ઈચ્છાઓને કોઈપણ નિર્ણય લીધા વગર જુઓ છો. આ પ્રક્રિયા તમારા મનને શાંત અને સ્વચ્છ બનાવે છે, અને જ્યારે મન શાંત હોય ત્યારે જ તે પ્રેમ અનુભવી શકે છે. છેલ્લે તેઓ મૃત્યુ વિશે વાત કરે છે. આપણે મૃત્યુથી ડરીએ છીએ કારણ કે આપણે જીવનને પકડી રાખવા માંગીએ છીએ, પણ કૃષ્ણમૂર્તિ કહે છે કે મૃત્યુ એ જીવનનો અંત નથી, તે એક ભાગ છે. જેમ ઊંઘ એ દિવસનો અંત નથી પણ રાતનો ભાગ છે. મૃત્યુનો ડર ફક્ત ત્યારે જ દૂર થઈ શકે છે જ્યારે આપણે જીવનને સંપૂર્ણપણે જીવીએ છીએ, દરેક ક્ષણ, દરેક પળ. મિત્રો, આ 1 કલાકમાં આપણે થિંક ઓન ધીસ પુસ્તકના મુખ્ય વિચારોને સમજવાનો પ્રયાસ કર્યો છે. આ પુસ્તક કોઈ ઉપદેશ આપતું નથી, પણ આપણને પ્રશ્ન પૂછવાનું, અવલોકન કરવાનું અને પોતાની જાતને સમજવાનું આહ્વાન કરે છે. કૃષ્ણમૂર્તિનો મુખ્ય સંદેશ એ છે કે જ્ઞાનથી નહીં પણ આત્મજ્ઞાનથી જ મુક્તિ મળે છે. જ્યારે તમે તમારી જાતને પૂરી રીતે સમજો છો ત્યારે તમે ડર, ઈર્ષા અને સ્પર્ધામાંથી મુક્ત થાઓ છો. આ પુસ્તક તમને કહે છે કે તમે કોઈ ગુરુ, કોઈ સિસ્ટમ કે કોઈ ધર્મ પર આધાર રાખવાને બદલે પોતાના ગુરુ બનો. તો હવે આજે આપણે અહીં જે કંઈ પણ સાંભળ્યું તેના પર માત્ર ધ્યાન આપો, તેના પર વિચાર કરો અને પોતાના જીવનમાં તેને ઉતારવાનો પ્રયત્ન કરો. આજના આ સત્રમાં જોડાયા તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આવા જ વધુ પુસ્તકોના સારાંશ અને વિચારો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આપણે ફરી મળીશું એક નવા પુસ્તક સાથે, એક નવી વિચાર યાત્રા પર. આપનો દિવસ શુભ રહે. જય હિન્દ.